વર્જિન પીના કોલેડા. ઓરિજિનલ પીના કોલેડામાં રમ પડે છે, આલ્કોહોલ, પણ ઓબ્વિયસલી આપણે તો વર્જિન બનાવવાના છીએ. સુપર ટેસ્ટી. કેફેમાં આઈ પે હ્યુજ અમાઉન્ટ જે અહીંયા ચાર્જિસ કરે છે કેફેમાં, આપણે એનાથી હાફ અમાઉન્ટમાં બનાવીશું. અને લગભગ આપણે 6 જણાનું તમારું ફેમિલી હશે તો એક જ ગ્લાસ તમે ત્યાં પીવો છો, એટલામાં તમે 6 હાઇજેનિક તરીકેથી ઘરે બનાવી શકીએ છીએ. ખૂબ જ ક્વિક છે, નો કુકિંગ છે, એટલે તમારે એ બી શાંતિ છે એની અંદર. તો જો મારું પીના કોલેડા તો રેડી છે. એનો કલર જસ્ટ જે ફ્રેગ્રન્સ હોય છે જે કોકોનટ અને પાઇનેપલની, ફ્રેન્ડ્સ, ઇટ્સ હેવન. તો ચલો હવે આપણે આ ક્વિક રેસીપી બનાવીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં જો અહીંયા મેં ફ્રેશ પાઇનેપલ લીધેલું છે. તમે પાઇનેપલ જ્યુસમાંથી કરી શકો છો, પણ આપણે ફ્રેશ પાઇનેપલ આઈડિયલી એ લઈશું. ઓકે, તો સૌથી પહેલાં મિક્સરમાં આપણે બધું ગ્રાઇન્ડ કરવાનું છે. તો આમાં પાઇનેપલ ગયું. હવે એની સાથે હું એક વસ્તુ એડ કરું છું. જુઓ, આ નાળિયેર પાણી છે, ફ્રેશ નાળિયેર પાણી. એને મેં થોડું ફ્રીઝરમાં રાખ્યું હતું, એટલે જો ઉપર ક્રિસ્ટલ્સ બી આવી ગયા છે. તો બરફ આમાં નથી નાખવાનો, પણ હું આ એડ કરીશ. ઓકે, તો થોડું, અને મેક શ્યોર કે નાળિયેર આપણું છે ને મીઠું હોય ને, તમે ધ્યાન રાખજો, એટલે ટેસ્ટ કરીને જ તમે લેજો. ઓકે, તો હું થોડું એ એડ કરી દઉં છું. થોડા હું ક્રિસ્ટલ્સ બી એડ કરી દઉં છું. અને ફ્રેન્ડ્સ, બીજી એક વસ્તુ હું એડ કરું છું, આ શુગર સિરપ છે. મારી પાસે રેડી પડેલી છે, એટલે હું શુગર સિરપ યુઝ કરું છું. મોકટેલ હાઉસીસ જે હોય છે બધા કેફેમાં, એ જ યુઝ થાય છે. તમે ડાયરેક્ટ શુગર બી એડ કરી શકો છો, અથવા તમારે શુગર ના એડ કરવી હોય તો બી ચાલશે. ઓકે, એ મીઠું સ્વીટનેસ કેટલી રાખવી છે તમારા ઉપર છે. હવે આપણે ગ્રાઇન્ડ કરીશું. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રાઇન્ડ કરી લીધેલું છે. તમારે જો તમે ફ્રેશ પાઇનેપલ જ્યુસ લેતા હોય તો તમારે આ કરવાની જરૂર નથી. જો અત્યારથી જ એકદમ સરસ ટેમ્પટિંગ લાગે છે આપણું મોકટેલ. ઓકે, પણ હવે એક વસ્તુ આપણે કરીશું, સ્ટ્રેઇન કરીશું. કારણ કે ફ્રેશ પાઇનેપલ હતું એટલે અંદર જે નાના નાના જે કાંટા હોય છે, થ્રોન્સ, એ બધા નીકળી જાય. એટલે આપણે સ્ટ્રેઇન કરી લઈશું સીપ. ઓકે, તો જો આ સ્મૂથ એકદમ સરસ થિક પેસ્ટ આપણી રેડી છે. હવે આપણે એ સ્ટ્રેઇન કરી લઈશું. ઓકે ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે સ્ટ્રેઇન કરી લઈશું. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો, આપણે એકદમ કમ્પ્લીટલી આપણો જે જ્યુસ હતો બધો કાઢી લીધેલો છે. અને આ જે બધું એનું એકદમ બી આપણે આઈ મીન જે થ્રોન્સ, જેના કાંટા ને, એ બધું એ જ વસ્તુ છે. અને આ થોડું શાર્પ હોય છે, તો આઈડિયલી તમે ના નાખો તો આ સારું છે અંદર. પછી તમને અધરવાઇઝ ટેસ્ટ બી તમારો બગાડશે. બહુ વેસ્ટેજ નહીં થાય જો સાવ એકદમ એક સ્પૂનફુલ જેટલું જ આપણું નીકળ્યું છે. ઓકે, તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણું જે બેઝિક જે બધો બેઝ છે બધો રેડી થઈ ગયો છે. હવે આમાં બીજા 2-3 આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવાના છે. તમે શુગર બી થોડી ટેસ્ટ કરી લેજો. જો આપણે વેનીલા આઈસ્ક્રીમ બી આપણે એડ કરીશું, પણ ઇફ યુ વિશ કે તમારે બહુ શુગર ઓછી છે અથવા વધી, તો તમે કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, અહીંયા જો 2 સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ લઉં છું. 2 આમાંથી મોટા મોટા લાર્જ ગ્લાસીસ થશે આપણા. ઓકે, તો 2 આપણે વેનીલા આઈસ્ક્રીમ છે સ્કૂપ, તો એ એડ કરું છું. તમે ફ્રેન્ડ્સ, તમારી પાસે ના હોય તો તમે થોડો અવોઇડ બી કરી શકો છો. એવું નથી, ક્રીમને આપણે પડવાનું જ છે. પણ તમારે જો હોટેલ જેવું કરવું હોય તો યુ મસ્ટ એડ વેનીલા આઈસ્ક્રીમ. ઓકે, તમે 3 બી નાખી શકો છો ઇઝીલી. સો ફ્રેન્ડ્સ, આપણે એ જ મિક્સરની અંદર જો મેં 2 વેનીલાના સ્કૂપ એડ કર્યા. ઓકે, હવે નેક્સ્ટ ખૂબ એક મહત્વનું, પીના કોલાડા ત્યારે જ બને છે જ્યારે એમાં કોકોનટ આપણું હોય. તો જો કોકોનટ આપણે વોટર તો એડ કર્યું, પણ એમાં કોકોનટ ક્રીમ બી એડ કરવાનું હોય છે. તમે કોકોનટ જે આપણે પીએ છીએ એમાં મલાઈ નીકળે છે, એ તમે એ બી યુઝ કરી શકો છો. પણ મારી પાસે અવેલેબલ આ જ હતું, તો હું આ એડ કરું છું. આ એક્સ્ટ્રેક્ટ છે કોકોનટ. હોટલ્સમાં બી જનરલી આ જ યુઝ થાય છે. તો આપણે લગભગ 4 થી 5 સ્પૂન જેટલું એડ કરીશું. એ અગેન વેરિએશન તમે તમારી રીતે કરી શકો છો. બીજી એક વસ્તુ છે ફ્રેશ ક્રીમ, તો અમૂલ ક્રીમ. આ બી જરૂરી છે. તમારે એકદમ રિચ ફ્લેવર જો જોતો હોય તો એમાં તમારે ડેફિનેટલી આ એડ કરવાનું. તો એ બી 3-4 સ્પૂન જેટલું મેં એડ કર્યું. હવે આપણું જે જ્યુસ હતો, જ્યુસનું મિક્સચર, એ એડ કરીશું. અને ફ્રેન્ડ્સ, હવે પાછું આપણે બધું મિક્સ કરી લઈશું. આપણે બરફનો યુઝ નથી કર્યો ફ્રેન્ડ્સ. દરેક વસ્તુ તમે મેક શ્યોર કે એકદમ તમારી છે ને ફ્રીઝ કોલ્ડ હોય, તો ખરેખર મજા આવશે. અને બસ હવે આપણે whip જ કરવાનું છે એકચ્યુઅલી. અને બસ ફ્રેન્ડ્સ, આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ
પીના કોલાડા હવે રેડી છે. હવે બસ એનું આપણે સર્વિંગ કરીએ. અને બસ ફ્રેન્ડ્સ, હવે આપણે સર્વિંગ કરીએ. તમે મેસન જાર્સ લીધા લેશે નાના નાના. તમે કોઈ બી ટોલ ગ્લાસમાં કરી શકો છો. વાવ, પરફેક્ટ એકદમ થિકનેસ છે ફ્રેન્ડ્સ એની. અને કલર જોવો તમે, વાવ. ફ્રેન્ડ્સ, ઇન ધ કાફે દે ચાર્જ હ્યુજ અમાઉન્ટ ફોર ધીસ થિંગ. અને ઘરે આપણે એકદમ કિફાયતી, એકદમ એફોર્ડેબલ પ્રાઇસીસમાં આપણે બનાવી શકીએ છીએ. અને ગરમીમાં ફ્રેન્ડ્સ, અને ખરેખર મારું પર્સનલી સૌથી ફેવરિટ કોઈ મોકટેલ હોય ડ્રિંક્સ તો આ પીના કોલાડા છે. અને ઓબ્વિયસલી વર્જિન પીના કોલાડા. એકચ્યુઅલ જે ઓરિજિનલ પીના કોલાડા હોય છે એમાં રમ પડે છે, જે આલ્કોહોલ હોય છે. અને બસ હવે ઉપર આપણે ગાર્નિશ નાનું કરીએ. અને બસ ગાર્નિશ માટે બસ જો ફ્રેન્ડ્સ એક આપણે જે પાઇનેપલ હતું એનું પીસ એક ઉપર મૂક્યું છે. અને બસ કમ્પ્લીટલી આપણું પીના કોલાડા. સિરિયસલી આઈ એમ સો વેઇટિંગ ફોર ઇટ ટુ. અને બસ ફાઇનલી ફ્રેન્ડ્સ, ઉપર જો તમે એક નાનું આપણે ગાર્નિશ કર્યું છે, પાઇનેપલનું એક નાનું પીસ મૂક્યું છે ઉપર. તમે તમારી રીતે જે અમ્બ્રેલાને એવું આવે છે એવું તમે કરી શકો છો. અને હું ને મારા વાઈફ બસ હવે આ એન્જોય કરીશું. ધીસ ઇઝ સો બ્યુટિફુલ. અહીંથી એની જે કોકોનટની ફ્રેગ્રન્સ એ બી એટલી મસ્ત આવે છે ફ્રેન્ડ્સ. અને આઈ એમ સો એક્સાઇટેડ ટુ હેવ ઇટ. આપણું પીના કોલાડા ઇટ્સ લાઈક એ પેરાડાઇઝ હિયર ફ્રેન્ડ્સ. હવે રેડી છે. તો તમે બી આ રેસીપી બનાવો અને ખાસ મને એનો રિવ્યૂ તમે આપજો. આ ફ્રેન્ડ્સ, હું તમને રિક્વેસ્ટ કરું છું કે આ રેસીપી તમે ડેફિનેટલી બનાવજો. નો કુકિંગ છે અને બાળકો બી બનાવી શકે એવી છે. તો તમે ઘરે બનાવો અને અમને પ્લીઝ જણાવજો કેવી આ રેસીપી બની. અમારી ઘણી બધી આપણી લગભગ એઝ ઓફ નાવ 220 રેસિપીઝ ઓલરેડી આપણા ચેનલ ઉપર છે. સ્ટાર્ટરથી માંડી મેઇન કોર્સ, ડિઝર્ટ, ગુજરાતી, પંજાબી, વિદેશી બધી ડિશિસ, બધી ઘણું બધું છે આપણી ચેનલ ઉપર. તો ફ્રેન્ડ્સ, તમે તમારા ગ્રુપમાં પ્લીઝ શેર કરજો. તમને વિડીયો ગમે તો લાઇક કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ કમેન્ટ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સર્સન સાઇનિંગ ઓફ. ગુડ બાય.